હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. અત્યારે શરદ ઋતુ ચાલી રહી છે. શરદ ઋતુ એ રોગોની માતા કહેવાય છે, કારણ શરદ ઋતુમાં વધતા પિત્ત પ્રકોપથી અનેક બીમારી થતી હોય છે. તો આ પિત્ત પ્રકોપને દૂધ અને દૂધ ઘીથી બનતી વાનગી ખાવાથી શાંત કરી શકાય છે. તો આપણી કેટલીક સાંસ્કૃતિક પરંપરાઓને સ્વાસ્થ્ય સાથે વણી લેવામાં આવી છે. તો આપણે આજે કેસર બદામવાળું દૂધ બનાવીશું, જે પિત્ત પ્રકોપને શાંત કરે છે અને બીમારીથી બચાવે છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો, અને બાજુમાં આવેલા બેલ આઇકોનને ટચ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો અહીંયા જોશે દૂધ અને થોડું ડ્રાય ફ્રૂટ્સ અને સાકર. તો બદામને મેં 6 કલાક પહેલાં પલાળી દીધી છે, અને કાજુ અને પિસ્તાનો આપણે પાવડર કરીશું, અને થોડું ડ્રાય ફ્રૂટ્સ ગાર્નિશ માટે, અને સાકર. તો પહેલાં આપણે મિક્સર જારમાં સાકર ઉમેરીશું, અને એમાં કાજુ અને પિસ્તા એ ઉમેરી અને એનો આપણે ફાઇન પાવડર બનાવી લઈશું. બદામ આપણે પલાળેલી છે અને કાજુ પિસ્તાનો પાવડર બની જશે. તો આપણે સાકર લીધી છે, જે વધારે ઠંડક કરે છે. તો પાવડરને આપણે એક બાઉલમાં લઈ લીધો છે. હવે એ જ મિક્સર જારમાં આપણે બદામની છાલ દૂર કરી અને ઉમેરી દઈશું, અને એમાં થોડું દૂધ ઉમેરીશું, અને એને આપણે પ્યુરી બનાવી લઈશું. તો પ્યુરી પણ બની ગઈ છે અને બાઉલમાં આપણે લઈ લીધી છે, અને તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ ઓન કરી અને કડાઈમાં દૂધ ઉમેરીશું. તો દૂધ અહીંયા મેં 700 ml લીધું છે, અને ફૂલ ક્રીમવાળું દૂધ છે. તો દૂધને આપણે ગરમ થવા દઈશું. દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ચપટી કેસર ઉમેરીશું. ગરમ દૂધ છે એટલે કેસરનો કલર જલ્દી આવી જશે. તો એને મિક્સ કરી અને આપણે ચલાવતા રહીશું. તો દૂધને આપણે ઉકાળીશું, થોડુંક ઘટ થવા દઈશું. તો આપણે સતત ચલાવતા રહીશું. અહીંયા વધારે ટાઈમ નહીં લાગે, જલ્દી દૂધ ઘટ થઈ જશે. થોડી વાર આપણે ચલાવતા રહીશું. તો હવે આપણે બદામની પ્યુરી ઉમેરી દઈએ. તો આ પ્યુરીથી જ આપણું દૂધ ઘટ બની જશે, અને એને મિક્સ કરી અને સતત આપણે ચલાવતા રહીશું. હવે કાજુ, પિસ્તા અને સાકરનો પાવડર ઉમેરીશું. તો અહીંયા મેં સાકર લીધી છે, તમે સુગર પણ લઈ શકો, પણ સાકર વધારે ઠંડક કરતી હોય છે, એટલે પિત્તની સામે સાકર સારું કામ કરે છે, એટલે સાકર લેવી વધારે યોગ્ય છે. તો હવે આપણે એને મિક્સ કરી અને સતત ચલાવતા રહીશું. પાવડરને સારી રીતે દૂધમાં મિક્સ કરી લઈશું, અને આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીશું. અહીંયા તમે તમારી પસંદના બીજા ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. તો 8-10 મિનિટમાં જ દૂધ આપણું ઘટ બની જશે. તો શરદ ઋતુમાં તાવ, શરદી, એસિડિટી અને સ્કિન સંબંધી સમસ્યા થતી હોય છે, અને દૂધ અને દૂધ ઘીથી બનતી વાનગી જો ખાવામાં આવે તો આ સમસ્યા ઘણી ઓછી થઈ જાય છે, અને પિત્ત પ્રકોપ ઓછો થઈ જાય છે. તો શરદ ઋતુમાં આ ખાસ સાચવવું જોઈએ છે કે આપણે એસિડિટી, વધારે ગરમી થતી હોય એને આવું સાકરવાળું દૂધ જો પીવામાં આવે તો એ શાંત થઈ જાય છે. અને પલાળેલી બદામના ફાયદા પણ ઘણા છે. બદામ એક સુપર ફૂડ છે, પ્રોટીનનો ભંડાર છે. ભાદરવા માસમાં આવતા શ્રાદ્ધ પર્વમાં ઘી અને દૂધની વાનગીઓ આપણે ત્યાં બનતી હોય છે. તો એની પાછળ પણ સચોટ કારણો રહેલા છે, જેથી આપણું આરોગ્ય જળવાઈ રહે. પલાળેલી બદામ ખાવાથી હાઈ બીપી અને ડાયાબિટીસમાં પણ ઘણો ફાયદો થતો હોય છે. તો હવે આપણે એલચી પાવડર ઉમેરી દઈશું, 1/2 ટીસ્પૂન, અને એને આપણે મિક્સ કરી લઈશું. તો દૂધ આપણું ઘટ થઈ ગયું છે. અહીંયા તમે તમારી પસંદના બીજા મસાલા પણ લઈ શકો છો. તો હવે આપણે એને નીચે લઈ અને થોડું ઠંડુ થવા દઈશું, અને પછી એને આપણે ટ્રાન્સફર કરી લઈશું. દૂધ તમે જોઈ શકો છો એકદમ ઘટ, અને એનો કલર પણ સરસ આવી ગયો છે. તો આ દૂધ ખૂબ જ ટેસ્ટી લાગે છે, અને પિત્તને ખૂબ જ શાંત કરી દે છે. એટલે આપણે આ શ્રાદ્ધના 15 દિવસોમાં દૂધને આપણે ગમે ત્યારે બનાવી અને એનો ઉપયોગમાં લઈ શકાય. કેસર બદામ દૂધ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, અને ગરમીમાં ઠંડકનો અહેસાસ કરાવે છે.
હવે આપણે ચારોળી અને બદામ પિસ્તાથી ગાર્નિશ કરીશું. તો આપણું કેસર બદામ દૂધ તૈયાર છે. વિડીયો પસંદ આવે તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને ભૂલ્યા વિના લાઈક અને શેર કરજો. મારી ચેનલ પર ગુજરાતી સ્વીટ અને અલગ અલગ પ્રકારની ખીરના વિડીયો મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. અને કોમેન્ટ જરૂર કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. થેન્ક યુ ફોર વોચિંગ.